સુધાબેન છે અને મારી ઉંમર 66 વર્ષની છે. મને જિંદગીમાં મારે આરોગ્યની બહુ જ તકલીફ પડેલી હતી. મારે 84માં બ્રેન ટ્યુમરનું ઓપરેશન કરેલું હતું. એના હું બહુ જ હેરાન થઈ હતી. મને દેખવાની 2 વાર બંધ થઈ ગઈ હતું. એટલે ડૉક્ટરે મને કીધું હતું કે તમે ઓપરેશન કરો તો તમારે આંખો સારી થશે. એટલે અમે નિર્ણય લઈ લીધો હતો કે હવે આ પાર્ટી પહેલી પાર. પછી મેં આપણે સહયોગ બિલ્ડિંગમાં મિસ્ટર દેસાઈ પાસે મેં ઓપરેશન કરેલું. તો એ ઓપરેશન મારું બહુ સક્સેસફુલ રહ્યું છે. ત્યારથી મને જે ઓપરેશન થયું ત્યારથી મને આજ સુધી કંઈ માથાની તકલીફ પડી નથી. ફક્ત મને 92-93માં મગજના 2 વાર તાવ આવી ગયા હતા. એ વખતે પણ મારી શારીરિક પરિસ્થિતિ બહુ જ ખરાબ થઈ ગઈ હતી. પછી એના પછી ફરી મારી તબિયત કવર થઈ ગઈ હતી અને ફરી પાછી હું સારી રીતે નોકરી કરતી હતી. ફરી પાછી રિટાયર થયા પછી જ્યારે મેં 2-3 યાત્રાઓ કરી અને છેલ્લા યાત્રામાં મેં જો ગઈ નેપાળ બાજુ, ત્યારે હું મંદિરમાં સીડીમાંથી પડી ગઈ હતી અને એ વખતે મારા પગે ફ્રેક્ચર થયેલા 2 જગ્યાએ. તો એ હું 2 વર્ષ બહુ જ હેરાન થઈ. પછી મેં દવાખાનાની દવા તો કરી, એક્સરે કાઢ્યા, બધા જ કાઢ્યા. પછી છેલ્લે પગના ઘસારો નીકળ્યો ઘૂંટણનો. પછી હું હેતલબેન પાસે આવી. હેતલબેનને મને બહુ જ સપોર્ટ આપ્યો છે અને સારી રીતે ટ્રીટમેન્ટ કરી છે મારી. એટલે હું આજે છે ને ઊભી રહીને ચાલુ શકું છું અને મારી તકલીફ એ ઓછી થઈ ગઈ છે. હું એને બહુ જ ધન્યવાદ આપું છું. મારી જિંદગીમાં એમને બહુ જ ફેરફાર કર્યું છે. હું એના માટે બહુ જ આભારી છું. હેતલબેનનું ભગવાન બરું